હવે આમાં 10 ભેવું દોવા દે છે, વાણ 5 ભેવું ગાફણી તો મોટી મોટી ખાણ નથી દેવાતું. બોલો શું કરવું? સારા વેચાતા લઈ લઈને ખવડાવીએ, સારા કેટલાક વેચાતા લેવા, સારા મોંઘા, ખાણે મોંઘું. નમસ્કાર મિત્રો, હું છું રજાક બ્લોચ અને આજે હું છું અહીંયા મારા ગામની અંદર, જેનું નામ છે લીમદ્રા ગીર. અમે એક નેહડામાં આવેલા છે, તાલાળા તાલુકાનું અમારું એક નેસ છે. તો મિત્રો આપણે આજે આ મારા કાકા છે, અમે બધા માલધારી છીએ. તો આપણે જાણશું, અમે લોકો જે માલધારી છે, ખેડૂત અને માલધારી બે છીએ, તો અમે ભેવું રાખીએ છીએ. તો આજે તમને અમે જણાવશું આપણે કે ભાઈ અમને આમાં શું વળતર છે. તો અમે આપણે કાકા પાસે જાણશું કે ભાઈ કેટલું દૂધ થાય છે, ખાંડના ભાવ શું છે અને આમાં બેનિફિટ શું છે, એ આપણે કાકા પાસેથી જાણશું. તો કાકા હવે તમે મારા ઓડિયન્સને બતાવશો કે આપણે જે માલધારીનો ધંધો કરીએ છીએ એમાં આપણને કેટલો ફાયદો છે અને કેટલું નુકસાન છે. અરે ફાયદાની તો વાત જ ક્યાં છે? ખાણ મોંઘું છે, કાંઈ વધતું નથી. 1600 રૂપિયા ખાણની ગુણના સારા વેચાતા લેવા, વાહન ભાડે લઈ જાય, એના ડીઝલ એના ભાડા કાંઈ વધતું નથી. કોઈ ધ્યાન દેતું નથી. 40 રૂપિયામાં 50 રૂપિયામાં દૂધ થઈ જાય. અટાણે દૂધનો જો આ ખાણ બરોબર 100 રૂપિયા ભાવ હોય તો પોહાય, તો વળી એને વિલે વિલ ક્યાંક હાલે. બાકી આમાં તો 40 રૂપિયામાં 50 રૂપિયામાં તો શું કરે માલધારી ને? ખેડૂત બધા, ખેડૂતને કાંઈ મળતું નથી. ખેડૂત એ ધાંધિયા બરાડા કરે ને ખેડૂતને એમાં 6 કલાકનો પાવર કરી દીધો તો ખેડૂત શું કરે ને? એમાં હાથ તો 6 તો ઝટકાવે, 6 કલાકમાં 6 ઝટકાવે. મોટરને ચાલુ કરીને પાણીએ ન પૂગે તો પાછો ઝટકો આવી જાય. ઢોરિયા પાણી રહે, પાણી નાકે પૂગતું નથી તો પીઠ પકવવું કેમ? ન તો 5 ક્યારા લીલા નાય કરીને માલને નભાવીએ કે કાંઈક કરીએ. આ પહેલાં હતું હું ખેતીની વ્યવસાય ને માલધારી સિવાય દુધાણા સિવાય હતું હું આવ્યું, બીજું કંઈ હતું નહીં આ દેશમાં કંઈ. અટાણે ફેક્ટરીઓમાં તો સરકાર ગોઠણી આવવા લાગી. ફેક્ટરી સિમેન્ટ ખવા હે, ખેડૂતના ખેતરમાં પાકે કે માલધારીની ભેં ધોવા હે તો એનો કરીને સાફ પીવા હે ને મોંઘવારી અટાણે આ ભાવમાં જો દૂધ તેના વાંધો નહીં. પણ આના 800-900 રૂપિયા ઘોડની કુળના હોય તો માથે બોજા કરત કરીને બધાડા કરે. હું કરે ખેડૂત હું આપણું જવા દે, દીકરી દીકરાના ખર્ચા આવે તો કરવા કે નહીં. હવે તો એક કામ કરીએ થાય, આમાં વેચીને કરીએ થાય. વેચી નાખીએ તો મજૂરી અમારાથી થાય ને. ખેતરમાં દાળીઓ કરો કે માલમાં દાળીયા કરો તો 350 રૂપિયા મજૂરની મજૂરી થાય છે, દેવી પડે કે ન દેવી પડે. તો હવે અમે આ બધું વેચીને આ દેશના ખેડૂત છે ને, માલધારી ખેડૂત બધી મજૂરીએ ચડી જાય તો હવે બધા મજૂરી કર્યા કરે. કોઈ ફેક્ટરીઓ મોટી સરકાર નાખી દે, કામે ચડી જાય. હવે આમાં 10 ભેવું દોવા દે છે, વાણ 5 ભેવું ગાફણી તો મોટી મોટી ખાણ નથી દેવાતું. બોલો શું કરવું? સારા વેચાતા લઈ લઈને ખવડાવીએ, સારા કેટલાક વેચાતા લેવા, સારા મોંઘા, ખાણે મોંઘું. ડોક્ટર એ મોંઘી, એમાં ભેળસા કરીને ખોળ આપે તે કોઈ દી માલ સાદો જ રહે નહીં. માલમાં કોઈ દી સુધારો આવે નહીં. ડૉક્ટર આવે તો રૂપિયા મૂકી દે. ડૉક્ટર એની ફી 2 ભેંને હોજું મારીને તરત કહે કે મારી 500 રૂપિયા 400 રૂપિયા ફી થાય, અમારે દેવી પડે. શું કરવું? ને બરકવાય પડે માલ બીમાર હોય તો. મિત્રો આ હતી કાકાની એક તમને અમે જણાવ્યું કે ભાઈ માલધારીને આ જે નુકસાનો છે. આ વ્યવસાય હું આ દેશની અંદર આ ખેડૂત પ્રધાન દેશ છે, ખેડૂતનો બનાવેલો દેશ છે. દુધાણા માટે ખેતી માટે દેશ બન્યો છે. અટાણે એ વાતને હાચી વાતને તો કોઈ માનતા જ નથી. એ તો અટાણે વેગે ચડી, કારણ કે એનું પાસે રૂપિયા બહુ છે. તકલીફ છે તો ખેડૂતને જ માલધારીને છે. એ લોકોને કાંઈ તકલીફ નથી. રાજકીય માણસોને ગમે ત્યાંથી ભાઈ રૂપિયાની કપાળી મારી દે, લોટાનો હાથો પુરાવી લે એટલે વાત ફાઇનલ થઈ ગઈ. એનું ઘર ભરાઈ જાય. માલધારીનું ખેડૂતનું જે થવાનું એ થાય. તો હવે આમાં માલધારી આગળ ક્યાંથી આવે? કારણ કે ખેડૂત અને માલધારી આગળ હાલવાની વાત તો કંઈક જીવન જરૂરિયાત તો કંઈક ખાવા પીવાનું તો વધવું જોઈએ કે નહીં? ઘર પરિવાર લઈને અમારે કાંઈ બંગલા નથી ચડાવવા કે અમારે કાંઈ શોરૂમ નથી કરવા, પણ કાંઈક અમારે નફા જેવું તો આમાં નીકળવું જોઈએ કે નહીં? તો મિત્રો આ જ છે, કારણ કે ગુજરાન આની માથે છે. ખેતી અને ભેવું ગીરની અંદર માલધારીઓ માટે શું છે રોજગાર એનું? ખેતી અને ભેવું બરાબર છે. પતા એની અંદર કાંઈ એને બેનિફિટ મળે નહીં તો માલધારીઓ રોજગાર કેવી રીતે હલાવે એનું? કેટલુંક માલધારીઓ ઢળખે, આમનું કેટલુંક ઢળખે માલધારીઓ, માલધારીને ખેડૂત. કારણ કે જે સદ્ધર માણસ છે તે સદ્ધર જ થતા જાય. ટેકાના ભાવમાં 1100 રૂપિયામાં શેને આપે, જેની માટે પરત નથી, જે જોરદાર ખેડૂત છે, નોકરીઓ છે, વેપાર છે, એ તો સદ્ધર જ થતા જવાના છે. એ તો 1100 રૂપિયામાં ટેકાના ભાવમાં આવી જાય. જે ટોટલ ખેડૂત છે ને વાહન લગાવ વેપારીઓ વાહન લગાવીને શાલ પકડીને ઉપર લેણાવાળા એ બધા 700 રૂપિયામાં આપી દેવાના છે. એટલે નબળો છે તો નબળો જ થતો જવાનો છે. 17 થતો જાય તો નબળાઓ હામી થોડાક નજર રાખવી છે સરકારને. તો બસ કહેવાનું એટલું જ છે કે માલધારીઓને કાંઈક વળતર વળે આમાં, કારણ કે ખાંડના ભાવ વધતા જાય છે અને દૂધની અંદર એટલો ફાયદો વધતો નથી. અને દૂધ ચોખ્ખું દેવું,
બેયને નીચે દૂધ ધોવાય અને ક્લિયર કઈ આ એવું તો જે નથી વેચાતું ભેળસેળ લઈને વેચે એનું ને બંગલા છે, માલધારીઓને ઝૂંપડાઓમાં તો પતરા નથી, કેમ કરવું? કારણ કે જે ચોખ્ખું વેચે છે તો એને કોઈ બેનિફિટ જે છે નહીં. ભેહુંમાંથી દૂધ કાઢીને તાજે તાજું જે આપી દે ચોખ્ખે ચોખ્ખું, એને રેવા ઝૂંપડાય નથી તાજા બનતા, ને એ જે લઈને જે ધંધા કરે એ લોકોએ તો બંગલા મારી દીધા, એનું ને ક્યાં કઈ વાંધો છે? તો મિત્રો બસ તો આ હતી એક માલધારીની વેદના. બધા માટે ફાયદો છે એવું નથી કે ભાઈ અહીંયા જ ખાલી લીમદ્રા ગીરના માલધારીઓ, બધા માલધારીઓ માટે આ એટલે એક ખેડૂત માલધારીઓ એને બીજો ધંધો આવડે, એને તો બસ એ જ કરવું પડે, ગમે એમ કસરાય ને કરજ કરીને એ ધંધો જ કરવો પડે, એને બીજું કઈ ફાવે નહીં, શું કરે એ? તો બસ આપણી એટલી એક નમ્ર વિનંતી છે કે ભાઈ સરકાર છે એ માલધારીઓને કાંઈક બેનિફિટ આપે, આમાં કાંઈક ફાયદો કરાવે. કારણ કે ખેડૂતોને માલધારીઓ એટલા વર્ષથી આપ જુગાતથી જે ખેતી કામ કરે છે પણ ક્યારેય એ લોકો આગળ આવ્યા નથી. બરાબર છે, તમે ઘણી જગ્યાએ આવા યુટ્યુબ પર વિડીયો જોતા છો, ખાણનો ભાવ વધારે, માલધારીઓને કાંઈ બેનિફિટ મળતું નથી, કાંઈ વધતું નથી. એનું કારણ જ એ છે આ દૂધને કાબુમાં રાખે, દૂધને ખેડૂતના ચાલે એમ પછી વેપારીઓને કાબુમાં રાખવા જોઈએ ને. 150 રૂપિયા એટલે કે હું વ્યવહારિક વાત છે. એની 1200 નો 1300 નો કપા લીધો તો એમાંથી એને તેલ કાઢી લીધું, એમાંથી એને રૂ કાઢી લીધું ને કપાઈ એની પોતરીનો ખોળ બનાવીને 150 રૂપિયા મળે. એને 1200 તો કપા લીધો હતો, 1200 માં 1300 માં એ ખેડૂતના ઘરમાંથી જ જાય. તો બસ આ હતી એક આપણે માલધારીની વેદના કે સમજે. મિલ માલિક જ થતા જવાના છે ને આ વેલા લુગડા પહેરીને ખેતરોમાં માલ વાણ ઉભા એ બધા એમનો બસ જિંદગી. એ માણસ છે એની માટે થોડીક દયા ખાવી જોઈએ. તો મિત્રો આ હતી એક માલધારીની વેદના, એક વેદના કે ભાઈ માલધારીઓ નેહડામાં રહેતા હોય છે, કેવી રીતે રોજગાર ચલાવતા હોય છે અને શું એને ફાયદા હોય છે અને શું એને નુકસાન હોય છે, એ બતાવવા માટે મેં મિત્રો આ ખાસ મેં વિડીયો બનાવ્યો હતો. તો મિત્રો આ વિડીયો ગમે તો ખૂબ શેર કરો, લાઈક કરો, અને જો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.